હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો તમે લોકોએ આપણી ગુજરાતી કઢીનો આગળનો જે વિડીયો મેં અપલોડ કર્યો હતો એમાં બહુ સારો એવો રિસ્પોન્સ છે તમારો. તો મને થયું કે એક કઢીને લગતી જ આપણે ગુજરાતી રેસીપી તમારી સામે શેર કરું. તો ચાલો આપણે જોઈ લઈએ. આ પણ એવી જ એક ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી છે અને આમાં યુઝ થયેલા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરમાં જ અવેલેબલ હોય છે અને ફટાફટ બની જાય છે. તો ચાલો અહીંયા આપણે એક વાટકી ભરીને તુવેરની દાળ લઈશું અને ત્યાર પછી તુવેરની દાળને એકદમ સરસ આપણે 3થી 4 પાણીને ધોઈને સાફ કરી લઈશું. હવે અહીંયા જુઓ, આ ઘરની તુવેર દાળ છે તો આમાં બિલકુલ ઓઇલ નથી, એટલે આ ફટાફટ આ રીતે સાફ કરી શકો. અને જો બહારથી તમે અંકુર કે કોઈ રેટિયો કે તુવેર દાળ યુઝ કરતા હોય તો એને થોડી વાર માટે પલાળી રાખવી, જેથી કરીને એમાંથી ઓઇલ કાઢવામાં ઇઝી પડે અને એકદમ સરસ એવું સાફ કરી નાખવું. 3-4 પાણીએ વોશ કરી નાખવું. ત્યાર પછી આપણે આ કુકરમાં આ ધોયેલી દાળને આપણે એડ કરી દઈશું. અને જેટલી દાળ છે, 1 વાટકી દાળ છે તો 1.5 થી 2 ગ્લાસ આપણે એમાં પાણી એડ કરી દઈશું. ત્યારબાદ થોડું એવું મીઠું અને થોડી એવી હળદર નાખી દઈશું. અને હવે જુઓ કે અહીંયા આપણે દાળની સાથે સાથે છે ને સિંગદાણા પણ બાફી લઈશું. તો એના માટે અહીંયા થોડું ઘી પણ એડ કર્યું છે. આ રીતે એક વાટકી લઈશું અને એમાં થોડા સિંગદાણાને એડ કરી દઈશું. ને તમારી પાસે જો આ રીતનું કોઈ એક ડબ્બી હોય જે ઢાંકણ બંધવાળી હોય તો એ બી મૂકી શકો અને એમાં સિંગદાણા એડ કરી શકો. તો દાળ બફાશે તો સાથે સાથે સિંગદાણા પણ બફાઈ જશે, એટલે એક જ કામમાં બંને કામ સાથે થઈ જશે. અને હવે આમાં 3 સીટી વગાડી લઈશું, ફૂલ ફ્લેમ પર 3 વિસલ. હવે આપણે થોડો એવો ઘઉંનો લોટ લઈશું, સ્વાદ પ્રમાણે નમક, થોડી હળદર, થોડું ધાણા જીરું અને થોડું એવું કાશ્મીરી મરચું. અને ત્યાર પછી 1 ચમચી આમાં આપણે મોણ નાખીશું અને લોટને આપણે પૂરીનો લોટ બાંધીએ એ જ રીતનો આ લોટને આપણે બાંધી લઈશું. હવે જ્યારે આ લોટ બાંધો ને ત્યારે વધારે પડતું મોણ એડ નથી કરવાનું, મીડિયમ થોડું મોણ એડ કરશું અને થોડું પાણી એડ કરી અને આ લોટને એકદમ જે રીતની આપણે પૂરી બનાવીએ એ રીતનો જ લોટ આપણે બાંધી લઈશું. ને ત્યાર પછી આમાં થોડું ઓઇલ એડ કરી દઈશું ઉપરથી અને ગ્રીસ કરી લઈશું. થોડી વાર રહેવા દઈશું ને પાછો એકદમ નરમ કૂણવી લઈશું. ત્યાર પછી આ રીતનો આડો આપણો તૈયાર થશે. હવે આમાંથી આપણે એક લૂ લઈ લઈશું અને આને પાટલી પર સરસ મોટી રોટલી વણી લઈશું. હવે મિત્રો, એક મજાની વાત કે મારી ચેનલ પર જેટલી પણ રેસીપી અપલોડ છે એમાં પંજાબી, ચાઇનીઝ અને ગુજરાતી છે. એમાં મને જો સારો એવો રિસ્પોન્સ મળ્યો હોય તો ગુજરાતીમાં મળ્યો છે, એટલે કે ગુજરાતી રેસીપીમાં મળ્યો છે. એટલા માટે આપણે જે કઢી પણ, લાપસી પણ અને આગળ ઘણી પણ ગુજરાતી રેસીપી શેર કરી છે એમાં સારો રિસ્પોન્સ છે અને એટલા માટે જ આપણે એક બીજી રેસીપી આજે બનાવી રહ્યા છીએ. જોઈએ કે આમાં કેવો રિસ્પોન્સ મળે છે. હવે આ રીતે આને ઊભા અને આડા ડાયમંડ શેપ અથવા તો ચકોરમાં આપણે કટ લગાવી લઈશું અને બધું જ સાઈડ પર એક ડીશમાં આપણે કાઢી લઈશું. જો હવે આપણી દાળ પણ બફાઈ ગઈ છે અને આની અંદર જે સિંગદાણા આપણે એડ કર્યા છે એ બહુ સાવચેતીથી તમારે હાથ લગાવવાનો, કારણ કે બહુ ગરમ હોય છે. એટલે એ રીતે આપણે હાથ લગાવીશું ને આ સિંગદાણાને એક ગરણીની અંદર ગાળી લઈશું. પાણી આની અંદર જ રહેવા દઈશું ને સિંગદાણા આપણે બહારથી જ્યારે આ દાળને આપણે ક્રશ કરી લઈએ, એટલે કે જ્યારે ગ્રાઇન્ડ કરી લો દાળને, ત્યાર પછી ઉપરથી આપણે સિંગદાણા એડ કરીશું. તો આ રીતે એક પેન લઈ લઈશું, ગેસ ટૂલ ઓન કરી દઈશું અને આ દાળને આપણે ઉમેરી દઈશું. ને ત્યાર પછી આપણે જોઈએ એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા મેં 2 થી 2.5 ગ્લાસ પાણી એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે નમક, થોડું કાશ્મીરી મરચું, ધાણા જીરું, ગરમ મસાલો અને નાના ટુકડામાં કાપેલા ટામેટાં અને એ જ રીતે કટ કરેલા મરચાં અને એક ઓનિયન પણ અને આ સિંગદાણા બધું જ આમાં એડ કરી દઈશું અને હવે આને એકદમ સરસ ઉકળવા દઈશું. અને ફ્રેન્ડ્સ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે મારી ચેનલ પર 1K સબસ્ક્રાઈબર ધૂળેટાના દિવસે કમ્પ્લીટ થયા છે. તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. હવે આ દાળને આપણે ઉકાળી લઈશું અને 2 લીંબુનો રસ અહીંયા મેં એડ કર્યો છે. અને લીંબુનો રસ એડ થયો છે તો આપણે ગળપણ માટે ખાંડ પણ એડ કરી શકીએ અને ગોળ પણ. અહીંયા મેં ગોળ લીધેલો છે તો થોડો એવો આપણે ગોળ પણ એડ કરી દઈશું. મતલબ ખાટું અને મીઠું બંને ટેસ્ટ આમાં આપણે આપીશું.
અને હવે જોઈ શકો છો આપણી દાળ એકદમ જ સરસ ઉકળી ગઈ છે. તો હવે આ ઉકળેલી દાળની અંદર આપણે આ જે ચકોર પીસ બનાવ્યા એ બધા જ આમાં એડ કરી દઈશું ને પાછી આને બરાબર રીતે ઉકાળી લઈશું. જોઈ શકો છો આ રીતે એકદમ જ સરસ જે આ પોળીના ચકોર પીસ છે એ એકદમ આમાં કૂક થઈ જશે અને આ દાળ જે એકદમ થોડું એવું ઘાટું થઈ જશે. અને ત્યાર પછી લગાવી દઈશું આમાં તડકો. તો 2 ચમચા આમાં તેલ મૂકી દઈશું. હવે આને તડકો લગાવવા માટે છે ને 2 ચમચા તેલ મૂકી દઈશું. ત્યાર પછી અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 2 સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. થોડા એવા લીમડીના પાન અને 1 ગ્લાસની અંદર અડધી ચમચી કાશ્મીરી ચીલી પાવડર અને 2 ચમચી આપણે પાણી લઈશું, મિક્સ કરી લઈશું ને આ તડકાની અંદર લગાવી દઈશું. અને ત્યાર પછી જોઈ શકો છો આ રીતે આપણે તડકો લગાવી દઈશું અને ઉપરથી ગાર્નિશ કરશું એકદમ લીલા ફ્રેશ ધાણાથી. અને જોઈ શકો છો આપણી દાળ ઢોકળી એકદમ સરસ એવી તૈયાર છે. તો તમને કેવી લાગી આજની આ રેસીપી? જો ગમી જ હોય તો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.